ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। અરે આજે તો આ ગાય મને મળી છે. આજે તો આ ગાયને મારી એને વેચીને મને પૈસા મળશે. એ પૈસાથી તો આજે મને મજા થઈ જશે. આ અવાજ ક્યાંથી આવે છે? આ તો ગાયનો રડવાનો અવાજ છે. હે પ્રભુ, આ ગાયને કોણ મારે છે? એ ભાઈ, આ તમારી ગાય છે? કેમ રડે છે? તમે કેમ આ ગાયને મારો છો? શું થયું છે તમને? હે, તું કોણ છે? તને શું કામ છે ભાઈ? અરે ભાઈ, તમે શા માટે આ ગાયને મારો છો? એણે તમારું શું ખરાબ કર્યું છે? અરે ભાઈ, તને શું વાંધો છે? તને શું કામ છે? હું ગાયને મારું કે કંઈ પણ કરું? એ ભાઈ, હું સનાતન હિન્દુ છું અને અમારા ધર્મમાં ગાયને માતા કહે છે. અમારા માટે ગાય એક ભગવાન બરાબર છે. અરે ભાઈ, તો મને શું? હું તો આજે આ ગાયને વેચી નાખીશ. જા ભાઈ, તું મને મારું કામ કરવા દે. ભાઈ, ગાયની અંદર બધા ભગવાનનો વાસ છે. તમે ગાયને ના મારો. ગાય પવિત્ર છે. તમે આવું ના કરો. તું જા અહીંયાથી. મને મારું કામ કરવા દે. આ તમે ખરાબ કામ કરો છો. તમને પાપ લાગશે. આવું ના કરો. ગાયને ના મારો તમે. તું જા અહીંયાથી. મને મારું કામ કરવા દે. હટ અહીંયાથી. પહેલા તો આ ગાયને મારું છું, પછી તને પણ અહીંયા જ મારી નાખીશ. અરે, તું ફરીથી આવી ગયો. ચાલ જા અહીંયાથી. મને ગુસ્સો ના કરાવ. અરે ભાઈ, તમને ફરીથી કહું છું, ગાયને નહીં મારો. કારણ કે અમારા ભગવાને ગાય અને ભક્તને બચાવવા માટે અવતાર લીધો છે. તમે ભગવાનની વિરુદ્ધ નહીં જાઓ. જરા તો ભગવાનનો ભય રાખો. શું તારા ભગવાન ગાય અને ભક્તને બચાવવા આવી શકે? તો ચાલ આજે તારા ભગવાનને બોલાવ. કારણ કે આજે હું ખાલી ગાયને નહીં, તને પણ સાથે મારીશ. બોલાવ તું તારા ભગવાનને. હું પણ જોઉં છું તારા ભગવાન આવે છે કે નહીં. અને ગાયને મારવા જાય છે. અરે, તારા જેવા પાપી મનુષ્યના મૃત્યુ માટે હું અવતાર લઈને આવ્યો છું. જો મને જો. સંસારમાં કોઈ પણ મનુષ્ય જો ગાય અને મારા ભક્તની સાથે ખરાબ કરશે તો એમની રક્ષા માટે હું અવતાર ધારણ કરીને આવીશ. કારણ કે અત્યારનો મનુષ્ય તહેવારોમાં ગાયની પૂજા કરે છે, તેને પગે લાગે છે અને બાકીના દિવસે જો ગાય તેના આંગણે આવે છે તો એ જ ગાયને લાકડાથી મારે છે. એટલું યાદ રાખજો. ગાય, ભક્ત, ધરતી, ધર્મની રક્ષા માટે હું સમય સમય પર અવતાર ધારણ કરીને આવીશ. અને જો કોઈ પણ મનુષ્ય ગાય, ધરતી, ધર્મ અને મારા ભક્તની સેવા કરશે, તેમની મદદ કરશે,
તો એમનું હું કલ્યાણ કરીશ અને તેમને દર્શન પણ હું જ આપીશ. वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखं नरसिंहं भीषणं भद्रं